guys, hello guys. This is Avinash sir from Others b.sc college. So how are you everybody? કેમ છો બધા મજામાં? Well, in our previous lectures we have already discussed about the syllabus. પહેલા લેક્ચરમાં આપણે સિલેબસની જે ડિસ્કશન છે એ પૂરી કરી. We have total 5 units, clear, and each unit contains 14 marks. 5 યુનિટ ભણવાના છે આપણે અને 5 સિંગલ યુનિટના કેટલા માર્ક્સ છે? 14 માર્ક્સ. So today we are going to move on our syllabus, and we are going to start with the unit number 4, and it is the how to make an advertisement for the consumer items, and the second thing is preparing pamphlets for the social causes. Clear? So it's not new about us. આપણા માટે આ કાંઈ નવું નથી. ઘરે આપણે ડેઈલી કંઈક ને કંઈક ન્યૂઝપેપરમાં આપણી સામે પેમ્પલેટ આવતા જ હોય છે, બરાબર? સો ઇટ્સ વન ટાઈપ ઓફ માર્કેટિંગ, એડવર્ટાઇઝમેન્ટ. તો એડવર્ટાઇઝમેન્ટ તો એના વિશે આપણે ઘણું કહી શકીએ ને કે વી લીવ ઇન ધ એજ ઓફ એડવર્ટાઇઝમેન્ટ. મેન કેન નોટ લીવ વિધાઉટ ધ એડવર્ટાઇઝમેન્ટ. વિચારો તમે કેટલું મહત્વ છે આજે એડવર્ટાઇઝમેન્ટનું. સાંજે તમે સૂવો છો ત્યાંથી સવારના ઉઠો છો, આખા દિવસની એક્ટિવિટી તમારી ટોટલી એ બધાની સાથે ક્યાંક ને ક્યાંક આપણી સામે એડવર્ટાઇઝમેન્ટ જોડાયેલી છે, બરાબર? દરેક વસ્તુની એડવર્ટાઇઝમેન્ટ આજે આવે છે. પછી એ ઘર વપરાશના કોઈ સાધન હોય, તમે જે હું ને તમે જે ખાઈએ છીએ, પહેરીએ છીએ, બરાબર, જે ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસનો ઉપયોગ કરીએ છીએ, જે દવા લઈએ છીએ, ફરવા જવાની પણ એડવર્ટાઇઝમેન્ટ છે, બરાબર, રોકાવાની હોટલની પણ એડવર્ટાઇઝમેન્ટ છે, શું ખાવું શું ન ખાવું એની પણ એડવર્ટાઇઝમેન્ટ છે. તો નજર કરો ત્યાં જાહેરાત ને જાહેરાત, એડવર્ટાઇઝમેન્ટ અને એડવર્ટાઇઝમેન્ટ જ આપણી સામે દેખાય છે. Well, so today we are beginning with this unit, and it is the advertisement and pamphlets. Clear? 7 માર્ક્સમાં હશે આપણી સામે. એડવર્ટાઇઝમેન્ટ 7 માર્ક્સમાં પૂછાશે અને પેમ્પલેટ 7 માર્ક્સમાં પૂછાશે આપણે. તો ઇટ્સ વન ટાઈપ ઓફ ક્રિએટિવિટી. તમે એવું વિચારતા છો કે સર આવું કેમ છે આપણા સિલેબસમાં એમ. સો એડવર્ટાઇઝમેન્ટ એક સારી બનાવી. કેવી એડવર્ટાઇઝમેન્ટ આપણે ગમશે? કોઈ પણ પ્રોડક્ટ આપણે ખરીદશું તો કેવું ખરીદશું? જેનું રેપર સારું હશે, આમ એટ્રેક્ટિવ હશે. સો વન થિંગ યુ હેવ ટુ કીપ ઇન ધ માઇન્ડ. ફર્સ્ટ ઓફ ઓલ, જે પણ કંઈ આપણે એડવર્ટાઇઝમેન્ટ બનાવીએ એટ્રેક્ટિવ બનાવવાની છે. અત્યારે લોકો ટૂંકમાં કોને વધારે મહત્ત્વ આપે છે કે બાહ્ય દેખાવને. ક્લિયર? જે સારું હશે એ લોકોને ગમશે. તો કોઈ પણ નવી પ્રોડક્ટ માર્કેટમાં ક્યારે ચાલશે કે ભાઈ એનું એડવર્ટાઇઝમેન્ટિંગ સારું હશે તો 7 માર્ક્સમાં આપણી સામે છે આ. અને થોડી વાર માટે આપણે એક સારા પેઇન્ટર, સારા આર્ટિસ્ટ બની જવાનું છે. યુ હેવ ટુ યુઝ કલર પેન ઓલ્સો, બરાબર. A4 સાઇઝના પેપરમાં એક્ઝામમાં એડવર્ટાઇઝમેન્ટ તમારે ડ્રો કરવાની થશે. ક્લિયર? તો પહેલી વાત તો એ કે ભાઈ વોટ ઇઝ ધ ઇમ્પોર્ટન્સ ઓફ એડવર્ટાઇઝમેન્ટ. એડવર્ટાઇઝમેન્ટનું મહત્ત્વ શું છે આપણી સામે, બરાબર, અથવા તો કોઈ પણ કંપનીની સામે. તો કોઈ પણ કંપની છે એની પ્રોડક્ટ જ્યારે માર્કેટમાં લોન્ચ કરે છે, બરાબર, તો એની એડવર્ટાઇઝમેન્ટ કરશે, લોકો સુધી એ પહોંચાડશે, તો જ લોકોને ખબર પડશે કે આ પ્રોડક્ટ માર્કેટમાં છે. સો વી કેન સે ઇટ હેલ્પ્સ ટુ લોન્ચિંગ ન્યૂ પ્રોડક્ટ ઇન ધ માર્કેટ. ક્લિયર? ગ્રાહકોને શું ફાયદો છે તો એના વિશે આપણે શું કહી શકીએ? તો કન્ઝ્યુમર બીકમ અવેર અબાઉટ ધ પ્રોડક્ટ. કોઈ પણ કંપનીની પ્રોડક્ટ માર્કેટમાં મૂકવું છે તો ગ્રાહકોને ક્યારથી ખબર પડશે, બરાબર? કોઈ પણ પ્રકારની જો એડવર્ટાઇઝમેન્ટ નહીં કરે કંપની છે એ, તો ગ્રાહકો સુધી એ પહોંચી શકશે નહીં. સો ઇટ ઇઝ ઓલ્સો બેનિફિશિયલ ફોર ધ કન્ઝ્યુમર. નાવ બીજું શું છે? એડવર્ટાઇઝમેન્ટ છે અત્યારે આપણે એક લાઈફનો ભાગ બની ગઈ છે. ઇટ ઇઝ ધ પાર્ટ ઓફ અવર લાઈફ. જુઓ, એડવર્ટાઇઝમેન્ટ ઇઝ એન ઇન્ટિગ્રલ પાર્ટ ઓફ અવર ઇકોનોમિક એન્ડ સોશિયલ લાઈફ. એક ઇન્ટિગ્રલ પાર્ટ બની ગઈ છે અત્યારે સોશિયલ લાઈફનું. મેં તમને કીધું ને કે ભાઈ આપણી લાઈફમાં અત્યારે એડવર્ટાઇઝમેન્ટ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે. માણસ પોતે પણ પોતાની એડવર્ટાઇઝમેન્ટ કરે છે ને અત્યારે. વોટ ઇઝ વોટ્સઅપ ને ફેસબુક ને શું છે, ટ્વિટર ને બધું એ, ઇન્સ્ટા ને. આપણે આપણા ફોટા મૂકીએ છીએ, આપણે કોઈને હાઈનો મેસેજ કરીએ છીએ, આપણે સવારમાં ઉઠીને ગુડ મોર્નિંગ કહીએ છીએ, હેવ એ નાઇસ ડે કહીએ છીએ. વોટ ઇઝ ઇટ? ઇટ ઇઝ અ વન ટાઈપ ઓફ એડવર્ટાઇઝમેન્ટ. લોકો શા માટે સારા એના પિક મૂકે છે ઇન્સ્ટામાં, ફેસબુકમાં, બધી જ જગ્યાએ? તો ઇટ્સ અ વન ટાઈપ ઓફ એડવર્ટાઇઝમેન્ટ. ક્લિયર? કે હું છું એમ માર્કેટમાં લોકો મને ચાહે, મને ઈચ્છે. સો ઇટ્સ અ વન ટાઈપ ઓફ એડવર્ટાઇઝમેન્ટ. ક્લિયર? હવે સારી એડવર્ટાઇઝમેન્ટથી લોકોને શું ફાયદા થશે, મેન્યુફેક્ચરરને શું ફાયદા થશે,
પ્રોડ્યુસર્સને શું ફાયદા થશે, બરાબર. તો વન્સ અગેન આઈ વોન્ટ ટુ રિપીટ ધ સક્સેસફુલ ઇન્ટ્રોડક્શન ઓફ ધ ન્યૂ પ્રોડક્ટ. માર્કેટમાં એક સારી નવી પ્રોડક્ટ આવી શકશે. પછી ક્રિએશન ઓફ રેગ્યુલર ડિમાન્ડ. લોકોએ એક વખત તમારી આ જે પ્રોડક્ટ એડવર્ટાઇઝને કારણે લોકો સુધી ગઈ તો એક વખત એ ખરીદે છે તો સેકન્ડ ટાઈમ પણ એ ખરીદશે નહીં, તમારા રેગ્યુલર કસ્ટમર બની શકશે. ક્લિયર. નેક્સ્ટ, કસ્ટમરની સામે શું છે, ઘણા પ્રકારની ચોઈસ મળશે ને, બરાબર. તો એ પ્લાનિંગ કરી શકશે. તો હી કેન પ્લાન બિફોર શોપિંગ. અને ઘણી બધી એડ હશે, ઘણા બધા પ્રોડક્ટ છે કસ્ટમરની સામે, તો રિઝનેબલ પ્રાઇસમાં પણ કસ્ટમર છે એ આ વસ્તુ ખરીદી શકશે. તો સારી એડવર્ટાઇઝમેન્ટ હશે તો આપણી જે પ્રોડક્ટ છે એ સક્સેસફુલ સાબિત થશે. વેલ, આપણા માટે એક્ઝામમાં આપણને મોટાભાગે કેવી એડ પૂછાશે, કેવી એડવર્ટાઇઝમેન્ટ પૂછાશે એક્ઝામમાં? તો એક્ઝામમાં આપણી સામે કન્ઝ્યુમર પ્રોડક્ટ વન્સ અગેન, અને એમાં ખાસ કરીને જે હોમ અપ્લાયન્સીસ છે, ઇલેક્ટ્રોનિકના જે સાધનો છે એ પૂછાશે. નેક્સ્ટ એના પછી જે પૂછાશે એ છે કોસ્મેટિક આઇટમ્સ, એની એડ આપણે ખાસ કરીને પૂછાશે. અને ઇલેક્ટ્રોનિક આઇટમ, આ બધી આપણે ખાસ કરીને પૂછાશે એક્ઝામમાં. તો હું જે તમારી સામે એડવર્ટાઇઝમેન્ટ મીન્સ કે જે કરાવું છું એટલી જ આપણે કરવાની છે. ને એક્ઝામમાં A4 સાઇઝના પેપરમાં યુ હેવ ટુ કમ્પ્લીટ ઓલ ધીસ એડવર્ટાઇઝમેન્ટ. એટ્રેક્ટિવ બનાવવાની છે. મોબાઈલની ખાસ કરીને પૂછાઈ શકે છે, બરાબર. ફેનની, પ્રેશર કુકરની, લેપટોપ, પછી મિક્સર, ફ્રીજ, વોશિંગ મશીન, આ બધી એડવર્ટાઇઝમેન્ટ આર ડિઝાયરેબલ ઇન ધ એક્ઝામ. તો આ બધી એડવર્ટાઇઝમેન્ટ છે આપણને પૂછાઈ શકે. ક્લિયર. વેલ, બિફોર ધીસ મીન્સ કે એ આપણે આગળ વધીએ એ પહેલાં એક ક્લિયર કરીએ કે વોટ ઇઝ ધ ઇમ્પોર્ટન્સ ઓફ એડવર્ટાઇઝમેન્ટ. એક પેરેગ્રાફ આપણે ક્લિયર કરીએ કે એડવર્ટાઇઝમેન્ટનું ઇમ્પોર્ટન્સ શું છે. સો લુક સી, જુઓ જે આ નીચેના પેરેગ્રાફમાં જુઓ શું છે આપણા માટે એડવર્ટાઇઝમેન્ટનું મહત્ત્વ. વોટ ઇઝ ધ ઇમ્પોર્ટન્સ ઓફ એડવર્ટાઇઝમેન્ટ ઇન ધીસ એરા. અત્યારના માર્કેટમાં એડવર્ટાઇઝનું મહત્ત્વ કેટલું છે. જુઓ, એડવર્ટાઇઝમેન્ટ છે આપણી સામે, બરાબર. વિધાઉટ એડવર્ટાઇઝમેન્ટ ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ ઇમેજિન અ બિઝનેસ. વન્સ અગેન, હમણાં જ મેં તમને કીધું કે બિઝનેસ માટે ખૂબ જ જરૂરી છે. તમે કલ્પના પણ કરી ના શકો કે તમારો બિઝનેસ છે એ સક્સેસફુલ થઈ શકે વિધાઉટ એડવર્ટાઇઝમેન્ટ. ટુ સેલ સમથિંગ વી નીડ ટુ ટેલ ધ પીપલ. હવે તમારે કોઈ પ્રોડક્ટ માર્કેટમાં લાવ્યા છો તમે, બરાબર, તો લોકો સુધી તો એ પહોંચાડવી પડશે આપણે, બરાબર. ઇફ ધ કસ્ટમર નો અબાઉટ ધ પ્રોડક્ટ, લોકોને ખબર પડશે તમારા પ્રોડક્ટ વિશેની, બરાબર, તો જ લોકો ખરીદશે. હી વુડ બાય. ક્લિયર. સો એડવર્ટાઇઝમેન્ટ ઇઝન્ટ ઓનલી ગિવિંગ ઇન્ફોર્મેશન. ખાલી માહિતી જ નથી આપતી. ઇટ ઇઝ અ ટેમ્પટેશન. વન્સ અગેન, લોકોને એ પ્રોડક્ટ સુધી ખેંચી લાવશે. ક્લિયર. ઇટ્સ એ વન કાઇન્ડ ઓફ ટેમ્પટેશન. ઇટ્સ પર્પઝ ઇઝ ટુ સેલ સમથિંગ. કંઈક વેચવાનો પર્પઝ. Even worse things are sold with a fantastic advertisement and the best may not be sold without the advertisement. થર્ડ ક્લાસ કોઈ પ્રોડક્ટ હશે ને, સારામાં સારી એડવર્ટાઇઝમેન્ટ હશે ને તો એ સેલ થઈ જશે. અને બેસ્ટમાં બેસ્ટ પ્રોડક્ટ હશે અને કોઈ પણ પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ નહીં હોય તો એ સેલ થઈ શકશે નહીં. This may happen, but the basic idea of the advertisement is to attract the customer. મહત્વ આઈડિયા છે એડવર્ટાઇઝમેન્ટનો એ કયો છે, લોકોને ખેંચવા, લોકોને આપણી પ્રોડક્ટ કઈ રીતે ખરીદે ત્યાં સુધી લઈ આવો. ક્લિયર. એની એડવર્ટાઇઝમેન્ટ હેઝ મેની એસ્પેક્ટ્સ. ઘણા એના પાસાઓ છે. ઇટ ઇઝ પ્રિન્ટેડ ઇન અ ન્યૂઝપેપર એવરી ડે. ન્યૂઝપેપરમાં તો આપણે જોઈએ જ છીએ ડે ટુ ડે. પેમ્પલેટ્સ આર ઓલ્સો મેડ. પેમ્પલેટ આપણે જોઈએ છીએ. મલ્ટીમીડિયાના યુઝ કરીને પણ એડવર્ટાઇઝમેન્ટ આપણી સામે આવે છે. અથવા તો ઇટ કેન બી ઓડિયો વિઝ્યુઅલ ઓર વિઝ્યુઅલ લાઇક ધ બેનર્સ, હોર્ડિંગ્સ, LED સ્ક્રીન. માર્કેટમાં આપણે બેનર્સને બધું જોઈએ છીએ, મોટા મોટા લખેલા હોય છે, બરાબર. તો આ બધા ફોર્મ્સ છે એડવર્ટાઇઝમેન્ટના. આપણા માટે કંઈ નવું નથી. વેરી ઇઝી ટોપિક. ક્લિયર. આમાં પૂરા માર્ક્સ પહેલાં તો આપણે આવવા જોઈએ. while we see the find any advertisement what attract us. આપણી સામે કોઈ પણ પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ હોય છે ત્યારે સૌથી પહેલી વસ્તુ આપણે કઈ ગમે છે. that is important for preparing any advertisement. બરાબર, એ મહત્વનું છે. એડવર્ટાઇઝમેન્ટ તૈયાર કરવામાં આપણે એ મદદરૂપ થશે. જો એક સ્લોગન, એક લાઇનિંગનું સ્લોગન હોય છે કોઈ પણ કંપનીની, કોઈ પણ પ્રોડક્ટનું. ફોર એક્ઝામ્પલ, રેમંડ કંપનીના જે કાપડની જાહેરાત હોય એમાં લખેલું હોય છે ધ કમ્પ્લીટ મેન. અમૂલનું જે બટર આવે છે એનું સ્લોગન છે અટરલી બટરલી ડેલિશિયસ. ક્લિયર. નવનીત કંપની છે બુક્સની, એનું સ્લોગન છે નોલેજ ઇઝ પાવર. તો ફર્સ્ટ થિંગ ફોર ધ સ્ટુડન્ટ યુ હેવ ટુ થિંક ધ સ્લોગન. સ્લોગન આપણે વિચારવું પડશે, બરાબર. ઓર સમ કાઇન્ડ ઓફ રાઇટિંગ. સમટાઈમ અ કલરફુલ પિક્ચર possesses our mind. સારા પિક્ચર કલરફુલ.
Student need not draw pictures, but he should know the things must be put in an attractive way. કદાચ પિક્ચર તમે નથી દોરતા તો જે તમારું કન્ટેન્ટ છે એ એટ્રેક્ટિવ વેમાં આપણે મૂકવાનું છે. ઓકે, no need of drawing, but in the exam, but you can indicate place of slogan or design. Okay, less but important and attractive details. Once again, detail, આ બધા મુદ્દા છે એડવર્ટાઇઝમેન્ટના. જે કન્ટેન્ટ ડિટેલ આપણે સારી રીતે રજૂ કરવાની છે. અરેન્જ them well so that it may please the eye. સારી રીતે એને અરેન્જ કરો એટલે આંખોને એ ગમે. ઇફ પોસિબલ અવોઇડ મચ ટેકનિકલ ડિટેલ. ટેકનિકલ ડિટેલ આપણે કંઈ મીન્સ કે અવોઇડ કરવાની છે. એડવર્ટાઇઝમેન્ટ્સ કેન બી પ્રિપેર્ડ ફોર ધ ઇલેક્ટ્રોનિક આઇટમ્સ. જો આપણે આટલી પૂછા છે આટલી તૈયાર કરી શકીએ. બ્યુટી રિલેટેડ થિંગ્સ, ઓટોમોબાઈલ થિંગ્સ, ક્લોથ્સ, ચિલ્ડ્રન આઇટમ્સ એટસેટ્રા. there is no limit. એની કોઈ લિમિટ નથી એડવર્ટાઇઝમેન્ટની. હિયર યુ ફાઇન્ડ જસ્ટ અ ફ્યુ એક્ઝામ્પલ. they give the details. હવે once again આપણે મીન્સ કે થોડીક એડવર્ટાઇઝમેન્ટ કરવા જઈ રહ્યા છીએ કે જે આપણી સામે બેસ્ટ એક્ઝામ્પલ બની રહેશે. ઓકે, નાવ સી, જુઓ જે એના પછીનું જે આપણી સામે છે આવે છે એ જો આટલી એડવર્ટાઇઝમેન્ટ છે આપણી સામે. પહેલી જ એડવર્ટાઇઝમેન્ટ આપણી સામે છે એ કઈ છે? એક બેબી શોપની છે. બરાબર, શું વિચારનું આવી એડવર્ટાઇઝમેન્ટ આવે? એક નામ તમારે વિચારવું પડશે, એક સારું નામ. સ્લોગનની વાત મેં તમને કહી હતી. તો પહેલું સ્લોગન છે એમાં જુઓ, એન એન્જલ હેઝ કમ ટુ યોર હોમ, વેર આર યુ. તમારી ઘરે કોણ આવ્યું છે? દેવદૂત આવ્યા છે, તમે ક્યાં છો એમ. બરાબર, શું નામ આપ્યું છે? એન્જેલિના શોપ આપ્યું છે. જો એક સાબુનું એક પિક્ચર દોર્યું છે, વચ્ચે એન્જેલિના લખ્યું છે. બરાબર, કન્ટેન્ટ વચ્ચે ડિટેલ્સ જો આ રીતે આપણે લખવાની છે. રોયલ ટ્રીટમેન્ટ ટુ યોર ચાઇલ્ડ. તમારા બાળકને એક સારી રોયલ ટ્રીટમેન્ટ. લક્ઝરી બાથિંગ, ખૂબ જ નાવાની મજા આવશે. ફીધર લાઈક સોફ્ટ. કેટલો સોફ્ટ છે આ સાબુ? ફીધર એટલે પીછા જેટલો. નો ટીયર્સ નો હાર્મ, કંઈ પણ નુકસાન નથી કરતો. મેક ફ્રેશ, હંમેશા ફ્રેશ રાખે આનાથી જો તમે વાત કરો તો. હવે એના બીજા ફીચર્સ ક્યાં ક્યાં છે? કયા કલરમાં અવેલેબલ છે? તો પિંક, વ્હાઇટ, ગ્રીન કલર્સ. ક્લિયર. 75 ગ્રામ અને 100 ગ્રામમાં અવેલેબલ છે. અને બીજી સ્કીમ જો આ ખાસ મેન્શન કરવાનું છે આપણે, બાય 2 get 1 ફ્રી. અને કઈ કઈ જગ્યાએ અવેલેબલ છે? તો વેરિયસ સેટ અવેલેબલ ઓલ ધ નિયરેસ્ટ સ્ટોર. તો સાબુની જે એડવર્ટાઇઝમેન્ટ પૂછાય તો આમાં હજી તમે બીજું ઘણું એડ કરી શકો. તમારી રીતે નામ આપી શકો, તમે તમારી રીતે એને સ્લોગન આપી શકો. પણ આટલી ડિટેલ એમાં મીન્સ કે કમ્બાઈન થવી જોઈએ. એના પછીની ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એડવર્ટાઇઝમેન્ટ છે એ આપણી સામે છે મોબાઈલ ફોનની. જુઓ શું એનું સ્લોગન છે? ઓનલી અ ટચ એન્ડ ધ વર્લ્ડ ઇન યોર હેન્ડ્સ. ખાલી મોબાઈલને અડો અને દુનિયા તમારા મુઠ્ઠીમાં, તમારા હાથમાં. જો મોબાઈલનું એક પિક્ચર જોયું છે આપણી સામે. શું નામ આપ્યું છે? સ્માર્ટી મોબાઈલ ફોન્સ. એના ફીચર્સ ક્યાં ક્યાં જુઓ જો આ રીતે મેન્શન કરવાના આપણે સ્ટાર કહીને. બરાબર, ક્વેડ કોર પ્રોસેસર્સ, 34 GB ઇનસાઇડ મેમરી, લોંગ લાસ્ટિંગ બેટરી, 4G નેટવર્ક, 45 MP કેમેરા, સ્લિમ એન્ડ લાઇટ લાઇક એનીથિંગ. બરાબર, સ્ટાર્ટિંગ પ્રાઇસ કેટલી એની? 5500. બરાબર, કઈ કઈ જગ્યાએ મળે છે? તો નિયરેસ્ટ સ્ટોર ઓર એની ઓનલાઈન. બરાબર, ઓનલાઈન મંગાવી શકો અથવા તેની વેબસાઇટનું નામ લખ્યું છે, ડિસ્ટ્રીબ્યુટરનું નામ લખ્યું છે. તો આ રીતની મોબાઈલની એડ હોઈ શકે આપણી સામે. પછી હોમ અપ્લાયન્સીસમાં મેં તમને વાત કરેલી હતી. તો ઘરમાં વપરાતા કિચનમાં જે યુઝ થાય છે એ બધાની પણ આપણે એડવર્ટાઇઝમેન્ટ પૂછાઈ શકે. જુઓ પ્રેશર કુકરની એડવર્ટાઇઝમેન્ટ. શું એની આપણે સ્લોગન છે? ધ મધર એન્ડ ધ ઉજેલા કુકર. બરાબર, ઇન્સેપરેબલ. ઇન્સેપરેબલ એટલે ક્યારેય જુદા ન પડે તેવું. એક તમારું કુકર લો એટલે તમારા મમ્મી અને ઉજેલા કુકર હંમેશા સાથે રહેશે એમ. બહુ સરસ એનું સ્લોગન છે. ટફ બોડી. શું ફીચર છે એના? બોડી એકદમ ટફ, શેપ તો એલિગન્ટ. બરાબર, સ્ટ્રોંગ બેઝ વિથ કોપર. તળિયું કેવું છે? કોપરનું. અવેલેબલ ઇન ધ ડિફરન્ટ સાઇઝ, ઘણી સાઇઝમાં અવેલેબલ છે. ઓકે, સ્ટાર્ટિંગ પ્રાઇસ 850 અને 5 વર્ષની એ શું આપે છે આપણને? વોરંટી આપે છે. બરાબર, હવે શું ઓફર છે? સ્કીમ શું છે આમાં? તો સેટ ઓફ 2 આઈસ્ક્રીમ બાઉલ્સ ફ્રી. 2 આઈસ્ક્રીમ બાઉલનો સેટ પણ આપણી સામે ફ્રી છે. ઓકે, તો ધીસ ટાઈપ ઓફ એડવર્ટાઇઝમેન્ટ કેન બી આસ્ક ઇન ધ એક્ઝામ. તો આ રીતની આપણે એડવર્ટાઇઝમેન્ટ તૈયાર કરવાની છે. વેરી ઇઝી. 7 માર્ક્સ છે, આમાંથી 7માંથી 7 આપણે કવર કરવાના છે. અઘરું નથી. થોડુંક ક્રિએટિવ માઇન્ડ તમારે થોડુંક વિચારવું પડશે. બરાબર, થોડાક સારા સ્પેલિંગ, થોડીક આપણી જો વોકેબ્યુલરી સ્ટ્રોંગ હશે તો આ વસ્તુ આપણી સામે થઈ શકશે. Clear? So all the best. See you in the next lecture. Thank you, and always wear the mask. Don't go the outside. Thank you.